ફ્રેન્ડ્સ, હું છું હેતલ અને આપનું સ્વાગત છે મારા રસોડામાં. આપણે પનીર ભુરજી અને એ પણ રેસ્ટોરન્ટ જેવી ઘરે કેમ બનાવવી, તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે એક કડાઈ લઈ લઈશું અને કડાઈ ગરમ થાય ત્યારબાદ 1 ચમચો જેટલું થીણું ઘી, જે આપણે દેશી ઘી આવે છે તે ઉમેરી દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બટર ઉમેરીશું. બટરની જગ્યાએ તમે માખણ પણ ઉમેરી શકો છો. આ સબ્જીમાં આપણે તેલનો જરાય પણ યુઝ કરવાનો નથી અને ઘી અને બટર અને મલાઈથી જ આ સબ્જી આપણે બનાવવાની છે. તો બટર છે તે પણ આપણું એકદમ ગરમ થઈ ગયું છે અને આ સબ્જી બનાવતી વખતે ખાસ એક વાતનું ધ્યાન રાખશો કે ગેસની ફ્લેમ છે એકદમ આપણે ધીમી જ રાખવાની છે. તો હવે આપણે લસણ ઉમેરી દઈશું. તો 8 થી 10 કળી લસણ છે તેની નાની નાની કટકી કરી અને ઉમેરી છે. હવે આપણે આદુને ખમણી અને ઉમેરીશું. તો 1 ચમચી જેટલું આદું આપણે ઉમેર્યું છે. આદું અને લસણ છે તે સાંતળાઈ જાય એટલે 3 જેટલી ડુંગળી લીધી છે. તે ડુંગળીને પણ એકદમ ક્રશ કરી લીધી છે, એટલે કે એકદમ ઝીણી સુધારેલી છે. આ બધું જ એકદમ સાંતળાઈ જાય. તમે જોઈ શકો છો કે કેવું સરસ મજાનું સાંતળાય છે. હવે આપણે તેમાં કેપ્સિકમ્સ નાખી દઈશું. તેને પણ આપણે એકદમ સાંતળી લઈશું. કેપ્સિકમ સાંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટમેટાં ઉમેરીશું. પણ પહેલાં આપણે જોઈ લઈશું કે કેપ્સિકમ આપણા ચડી ગયા છે કે નહીં. ત્યારબાદ જ આપણે ટમેટાં ઉમેરીશું. યસ, કેપ્સિકમ્સ આપણા સરસ મજાના ચડી ગયા છે. હવે આપણે તેમાં ટમેટાં ઉમેરી દઈશું. તો મેં 2 મોટા ટમેટાં છે તેને નાના એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે અને હવે આપણે તેમાં ઉમેરી દઈશું. બધું જ આપણે એકદમ સાંતળી લઈશું. બધું જ સરસ મજાનું સાંતળાઈ ગયું છે. ટમેટાં પણ આપણા સરસ મજાના ચડી ગયા છે. જેમ કે ડુંગળી છે, કેપ્સિકમ્સ, આદુ, મરચાં બધું જ સરસ મજાનું એકદમ ચડી ગયું છે. હવે આપણે તેમાં બધા જ મસાલા ઉમેરી દઈશું. તો 1 મોટી ચમચી ભરી અને આપણે તેમાં કાશ્મીરી મરચું ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 1.5 ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે તેમાં નમક ઉમેરી દઈશું. હવે આપણે તેમાં પનીર ભુરજી જે મસાલો આવે છે તે 2 મોટી ચમચી જેટલો ઉમેરી દઈશું. કોઈપણ બ્રાન્ડનો પનીર ભુરજી મસાલો હોય તે તમે ઉમેરી શકો છો. મેં ગજાનંદ બ્રાન્ડ છે તેનો મસાલો ઉમેર્યો છે. તમને જે પસંદ હોય તે પ્રમાણે મસાલો ઉમેરી શકો છો. આ રીતે આપણે મસાલાને એકદમ સાંતળી લઈશું. બધું જ મિક્સ કરી લઈશું. આ રીતે બધું સાંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું. એટલે અડધો ગ્લાસથી થોડુંક ઓછું જેટલું આપણે તેમાં પાણી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે મેં 3 થી 4 વ્યક્તિને થાય તેટલું આ સબ્જી બનાવવાની છે. તો એ પ્રમાણે આપણે તેમાં પાણી ઉમેરી દઈશું અને પાણી અને મસાલા બધા જ એકદમ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે કસૂરી મેથી છે તેને ઉમેરી દઈશું. કસૂરી મેથી છે તેને આપણે બંને હાથ વડે એકદમ ક્રશ કરી અને પછી જ ઉમેરીશું. તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સરસ મજાની બની ગઈ છે. હવે આપણે તેમાં પનીર ઉમેરી દઈશું. પનીર છે તેને એકદમ આપણે
ખમણી લીધું છે, આ ખમણેલું પનીર છે તેને ઉમેરી દઈશું. મેં 200 ગ્રામ જેટલું પનીર તેમાં ઉમેર્યું છે. તમે લાઈક જે પ્રમાણે પનીર હોય તે પ્રમાણે ઉમેરી શકો છો. પનીર પણ આપણું બધા જ એકદમ મસાલા સાથે મિક્સ થઈ જાય તે માટે આપણે થોડુંક જ તેમાં પાણી ઉમેરી દઈશું. હવે જે પાણી આપણે ઉમેર્યું છે તે પાણી બધા જ મસાલા સાથે અને પનીર સાથે એકદમ મિક્સ થઈ જાય અને આપણું જે ઘી છે, બટર છે, બધું જ એકદમ બહાર આવે એટલે આપણે સમજવાનું કે એકદમ આપણું સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણું બટર છે, ઘી છે, બંને કેવું સરસ મજાનું છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં 1 ચમચોથી 1.5 ચમચો જેટલી તેમાં મલાઈ ઉમેરી દઈશું. મલાઈ ઉમેરવાથી સબ્જીની લચક કંઈક અલગ જ આવે છે અને ટેસ્ટ પણ એકદમ અનેરો આવે છે. તમે જોઈ શકો છો કે મલાઈ ઉમેરવાની સાથે જ આપણી સબ્જી એકદમ લચાકેદાર બની ગઈ છે. કેવી સરસ મજાની સબ્જી બની ગઈ છે. મિત્રો, આ રીતે તમે પણ ઘરે પનીર ભુજીની સબ્જી બનાવી શકો છો. બટર અને ઘી એકદમ છૂટું પડે ત્યારે આપણે હજુ 1 ચમચો જેટલું તેમાં બટર ઉમેરી દઈશું. બધું જ એકદમ મિક્સ કરી લઈશું. ખાસ એક ટીપ કે આ સબ્જીમાં આપણે તેલ જરાય પણ ઉમેરવાનું નથી. બટર છે તે આપણું એકદમ મિક્સ થઈ જાય એટલે આપણી સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની સબ્જી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે તમે ઘરે બનાવજો અને મને ખાસ કમેન્ટમાં જણાવજો કે પનીર ભુજીની સબ્જી ઘરે કેવી સરસ મજાની બની તે અને કમેન્ટ પણ કરજો. બટર છે તે આપણું એકદમ મિક્સ થઈ ગયું છે એટલે આપણી સબ્જી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એક બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. ત્યારબાદ થોડી તેમાં ધાણા ભાજી ઉમેરી દઈશું. ટેસ્ટમાં બેસ્ટ પનીર ભુજીની સબ્જી આ રીતે તમે પણ બનાવી શકો છો અને એકદમ 15 થી 20 મિનિટના ટાઈમમાં જ આ સબ્જી બની જાય છે. મિત્રો, તમે પણ પનીર ભુજીની સબ્જી બનાવી અને જલ્દીથી મને કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ વેરી મચ.